अपनी भाजप सरकार गुजरात नी होय के केंद्र नी होय, मध्य प्रदेश नी होय के उत्तर प्रदेश नी होय, ये प्रजाना हितना भरेली सरकार छे। नरेन्द्र भाई मोदी जी जे पर काम करे छे ये मुख्यमंत्री तरीके एमना अनुभवो जे थया ये पहला गुजरात पूरता हता, कारण के मुख्यमंत्री गुजरात ना हता, एमनी सत्ता गुजरात पूरती हती, एटले गुजरात माटे एमने जेटलू जेटलू कर्यु ए वडाप्रधान थया पछी मोदी साहेबे स्वाभाविक छे के विचार कर्यो के हवे जारे देशनी जनताए आटलो मोटो मने तक आपी होय, सेवा करवानो मोको आप्यो होय, मारे नेतृत्व आप्यु होय, तो हवे गुजरात सिवाय पर आखो देश है, मारो देश छे, अरे भारत माता नी सेवा करवानी, 130 करोड़ भारतवासियों ने सुखी करवानी मने तक जारे भगवाने आपी होय, त्यारे हूँ मारी पूरेपूरी शक्ति थी, हूँ मारी बधाज अनुभव ज्ञान अभ्यास बधानो उपयोग करीने देशनी सेवा करूँ। एटले आपणे काम शुरू कर्युं। खेडूतनी वात उपर हूँ पछी आवुं छुं। हूँ तमने थोड़ा दाखला एटला माटे आपवा माँगुं छुं के खेडूतो माटे गुजरात सरकारे जे कर्युं, भारत सरकार जे करी रही छे, ये पहेलू नथी। जयद्रथसिंहजीए थोड़ो उल्लेख कर्यो, जसवंतसिंहजीए थोड़ो उल्लेख कर्यो, बच्चू पहेलो आभार मानुं छुं एमणे प्रवचन करवानुं ओछू राख्युं ने मने समय आप्यो। पण दाखला तरीके आपणे बधा भूली गया छीए, घरनुं थई गयुं रोजनुं एम्ब्युलन्स योजना, त्यारे मोदी साहेबे गुजरातमां 108 एम्ब्युलन्स सर्विस चालू करी। ए वखते गामडानी प्रजा तो एने मोदी एम्ब्युलन्स कहती थी, मोदी एम्ब्युलन्स बधा नवाई लागती थी, एटले खास करीने आवा विस्तार दाहोद पंचमहाल के दूरना विस्तारों, आदिवासी विस्तार, नाना नाना गाम, कच्छ जेवो विस्तार, केवड़ू खबर है ना, जेटली जमीन छे केरला राज्य जेटलू छे एटलू आपणो कच्छ जिल्लो एकलो छे। क्या लखपत, क्या नखत्रणा, क्या भूज, एक धारासभ्य 200 किलोमीटर नो विस्तार आवे, एटलो मोटो विस्तार। हवे त्या नानू गामडू होय, आपणे त्या आदिवासी मां कवाट छे के बीजा विस्तारो छे, जाबू घोड़ा छे के बीजे बधे छे, अथवा दरिया किनारे वेरावळ के त्या कोई नानू माछीमारोनुं गाम होय, अले रात्रे कोई आदिवासी बहेनने प्रसूतिनी पीड़ा उपड़े, अमारा उत्तर गुजरातमां गामडामां कोई बहेनने रात्रे प्रसूतिनी पीड़ा उपजे उपड़े तो शू करता था आपणे। गाममां कोकनी जीप होय, कोकनुं ट्रेक्टर होय, आ मैं जोयेलुं छे, बधुं अनुभवेलुं छे, तमे बधाए जोयेलुं छे, મારા કરતા તમે વધારે જોયેલું છે કે ટ્રેક્ટરમાં ખાટલો નાખીએ, ખાટલામાં ગોદડી નાખીએ, એટલે એ પ્રસૂતિ ટ્રેક્ટરમાં લઈ જઈએ, નજીકના દવાખાને કરતું ટ્રેક્ટર જાય, એ પ્રસૂતા બેનની શું શું દશા થતી હશે વિચારો, આપણે બધાએ જોયેલું છે। ભૂતકાળમાં સરકાર હતી, આ કોંગ્રેસવાળાએ તો આઝાદી મળી 1947માં, ત્યારથી રાજ કર્યા સિવાય કશું નથી કર્યું, એકલું રાજ જ કર્યું છે, રાજ કરીને મજા કરી, બે કામ એમને કર્યું છે, પ્રજાની ચિંતા પ્રજાની તકલીફો એ જોવાનું એમને કોઈ રીતે પ્રયત્ન જ નથી કર્યો। જોવો તો એનો ઉપાય મળે, ઉપાય કરવો હોય તો અનુભવ કરવો પડે, પણ એ લોકોએ કશું કર્યું જ નહોતું। મોદી સાહેબે વિચાર કર્યો કે ગામડાની બહેન પ્રસૂતા બહેન, અને મને આરોગ્ય મંત્રી તરીકે ખબર છે કે ભૂતકાળમાં આવી પ્રસૂતા માતાઓ ગામડામાંથી શહેરમાં હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન માતાને વધુ લોહી વહી જાય કે બાળકનું કોઈ
શારીરિક અવસ્થામાં જ બાળકનું અવસાન થઈ જતું હતું અને બધા જ લોકો દુઃખી થઈ જતા હતા. એવી રીતે અકસ્માતો એ આપણે બધા જોયા છે. રોડ ઉપર કોઈ અકસ્માત થાય, કોઈ વાહન નહીં, કશું નહીં, એમ્બ્યુલન્સ નહીં, કશું નહીં, કોઈ ઊભું લારે, પોલીસવાળાની બીક લાગે. એક તે મોબાઈલ નહોતો, કશું જબાલો નહોતો, ખબર એ કોણ આપે. કોઈ દર્દીને ઉપાડીને પોતાના વાહનમાં બેસાડે તો બીતા હતા બધા. કેમ? કાલે લઈ જશું પોલીસવાળા પહેલું પૂછશે કે તમે શું કરવા જતા હતા. અને આપણું પહેલાં કાયદો એવો હતો, બધો જાત જાતનો વિચિત્ર. કોઈ તમે કોઈ દર્દીને ઉપાડીને હોસ્પિટલમાં લઈ જાઓ ને તો પોલીસવાળો પહેલું તમારું નિવેદન લે કે તમે શું કરતા હતા, તમે કેમ ગાડી લઈ ગયા. એક તો સેવા કરવાનું, પછી ખુલાસા કરવા. એટલે કોઈ જતું જ નહોતું. બિચારા જોયા કરે, બધા જતા રહે. એક્સિડન્ટ થયેલાનો જીવ જતો રહે. ગામડામાં કોઈને ખેતરમાં સાપ કરડે, વીછી કરડે, પેલી બાજુ વાઘ આવે, સિંહ આવે, આપણી બાજુ ચિત્તા આવે, રીંછ આવે, કોઈ જોનાર નહીં. માણસ જતો રહે, બે દાડા દુઃખ કરીને વાત પૂરી. પણ મોદી સાહેબે વિચાર કર્યો કે આ વાત પૂરી ના થવી જોઈએ, આનો ઉપાય થવો જોઈએ. અને 108 આવી. હું તો આરોગ્ય મંત્રી વર્ષોથી છું. 1995માં પહેલી વાર ભાજપ સરકાર બની ત્યારે પણ સ્વર્ગસ્થ કેશુભાઈ આપણા મુખ્યમંત્રી, જે હમણાં જ ગુજરી ગયા, એમણે મને આરોગ્ય મંત્રી તરીકેની કામગીરી સોંપી હતી. 90 થી 95 હું પહેલી વાર ધારાસભ્ય હતો ત્યારે વિરોધ પક્ષમાં હતો. ચીમનભાઈની, છબીલદાસની, બધાની સરકાર હતી, આપણા વિરોધ પક્ષમાં હતા. ત્યારથી માંડીને આ બધું જોતા હતા આપણે. પણ આપણી પાસે સત્તા નહોતી, કાયદા નહોતા, પાવર્સ નહોતા, એટલે આપણે કશું નહોતા કરી શકતા. સૂચનો કરતા હતા, કામ કરો તેમ કરો, પણ કશું નહોતા કરતા. તો 108 મોદી સાહેબ લાયા. આજે હવે લોકોને એની કોઈ નવીનતા નથી, હવે તો આપણો હક થઈ ગયો માનીએ છીએ. આજે આખા ગુજરાતમાં લગભગ 600 જેટલી 108 એમ્બ્યુલન્સ કોઈ પણ ખૂણામાં ગુજરાતમાં ફોન કરો, 20 મિનિટમાં પહોંચી જાય. ના, કોરોનામાં તો જ્યારે કોઈને કોરોના થયો હોય, ઘરમાં બે ગાડી પડી હોય, પણ ઘરની ગાડીમાં કોઈ દર્દીને બેસાડતું નહોતું કે આપણે આભા બેસાડીશું તો આપણને ચેપ લાગશે. બાપને કોરોના થયો, છોકરો ના બેસાડે, છોકરાને થયો તો બાપા ના આડે. 108 ઉપર ફોન કરે કે મારા બાપુજીને, મારા છોકરાને, મારા પત્નીને કોરોના થયો છે, તો આપણી 108 જઈને લઈ આવે. અને લઈને પછી સરકારની કે જે નક્કી કરેલી હોસ્પિટલ કોરોનાની સારવાર માટે હોય ત્યાં વિના ખર્ચે, આ બધું વિના ખર્ચે, 1 રૂપિયો નહીં લેવાનો પ્રજા પાસે. હજારો દર્દીઓને જેના છોકરા અડવા તૈયાર નહોતા, સંક્રમણ ના થાય એટલા માટે, બીજા કોઈ કારણથી નહીં. એટલે અમારા કોરોનામાં અમારા આરોગ્યના કર્મચારીઓ, નર્સો, ડૉક્ટરો, 108ના કર્મચારીઓ એમને ઉપાડી સ્ટ્રેચરમાં લઈ જઈ અને હોસ્પિટલ પહોંચાડ્યા આખા ગુજરાતમાં. તો 108 કોણ લાવ્યું? આ મોદી સાહેબ લાવ્યા. મા યોજના એ હવે આપણે કોઠે પડી ગઈ છે, ભૂલી ગયા, બહુ થાય એટલે ભૂલી જઈએ. પેલું ગુજરાતમાં કહેવત છે ને આપણને, સુખ મેં સાંભળે સોની, દુઃખ મેં સાંભળે રામ. સુખી થઈએ એટલે પહેલાં સોની તા જઈએ, દુઃખ પર હતો રામ ભગવાનને યાદ કરીએ. એમાં શું ખાયું એટલે 108 ભૂલી ગયા, અને મા યોદ્ધાએ ભૂલી ગયા, મા વાત્સલ્ય યોદ્ધાએ ભૂલી ગયા. 5 લાખ રૂપિયા સુધીની સારવાર, ગરીબમાં ગરીબ માણસ ખિસ્સામાં ખાલી એક કાર્ડ રાખવાનું, કિડની, કેન્સર, હૃદયનો કોઈ પણ બીમારી હોય, એક કાર્ડ લઈને તમે દવાખાનામાં પહોંચી જાઓ, હોસ્પિટલમાં પહોંચી જાઓ, 1 રૂપિયો ખર્ચવાનો નહીં, ડાયાલિસિસ કરાવવાનું હોય જે કરાવવાનું, બધું મફત. આ ગુજરાતમાં મોદી સાહેબે સૌથી પહેલા મા યોજના શરૂ કરેલી. બધા કાર્યકરો, બધા આગેવાનો ખબર જ છે, પણ હું યાદ કરાવવા માંગુ છું. હું હજુ આગળ લિંક જોડું છું એની. આ મા યોજના મોદી સાહેબે કરી, ગુજરાતમાં શરૂઆત હતી. પહેલાં આપણે 3 લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા રાખી, બીપીએલ પરિવાર રાખ્યા. પછી આપણી સરકાર આગળ વધી, આરોગ્ય મંત્રી તરીકે, નાણામંત્રી તરીકે એની મર્યાદા મેં 5 લાખ, મુખ્યમંત્રીશ્રીને અમે બધાએ કેબિનેટમાં ચર્ચા કરી નક્કી કર્યું, બજેટમાં નક્કી કર્યું. આજે તમને બધાને કહું, આનંદથી કહું,
કે ગુજરાતની 6 કરોડ 30 લાખની વસ્તીમાંથી 4 કરોડ કરતાં વધુ લોકો પાસે મા યોજના અને મા વાત્સલ્ય યોજના અને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાના કાર્ડ છે. 4 કરોડ લોકો ખિસ્સામાં કાર્ડ જ રાખવાનું, કંઈ પણ ના કરે ભગવાનને કંઈ થાય તો 1 રૂપિયો નહીં ખર્ચવાનો. આ મોદી સાહેબે શરૂઆત કરેલી. આ 2 દાખલા હવે મારા આગળ વધારવા છે. મોદી સાહેબ વડાપ્રધાન બન્યા, ગુજરાતમાં તો કરી દીધું હતું પણ દેશમાં નહોતું. અને તમને યાદ કરાવું કે મોદી સાહેબે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના 130 કરોડ ભારતવાસીઓ માટે ચાલુ કરી. દેશનો કોઈ પણ ગરીબ મધ્યમ વર્ગનો વ્યક્તિ, જેમ ગુજરાતમાં તકલીફ કોઈને ના પડવા દીધી, સારવાર માટે સરકારે બધું જ વિનામૂલ્ય કરી દીધું, એમ આજે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં મોદી સાહેબે આખા દેશમાં યોજના અમલમાં મૂકી દીધી. અનુભવ કયો? ગુજરાતનો અનુભવ, હવે લાભ દેશને આપ્યો. તો પોતે વ્યક્તિ આગળ વધે તો દેશને, સમાજને, ગામને, પરિવારને, બધાને લાભ આપવો પડે, પોતાના જ્ઞાનનો, પોતાની સમૃદ્ધિનો, પોતાની આવડતનો. એ મોદી સાહેબ અત્યારે કરી રહ્યા છે. આપણે બધાને ખબર છે કે કૃષિ મહોત્સવ કોણે ચાલુ કર્યા? આ બંને મંત્રીઓ અમારા સાથી છે, બધા મંત્રીઓ અમારા જૂના ભૂતપૂર્વ સાથી છે. કૃષિ મહોત્સવ ચાલુ કર્યા, ગામડે ગામડે વૈજ્ઞાનિકોને લઈ જવાના, પ્રગતિશીલ ખેડૂતોને લઈ જવાના, એમના પ્રવચન કરાવવાના. પછી અહીંયા ટ્રેક્ટરની, રોટોવેટરની, ડીઝલ એન્જિનની બધી વાતચીત થઈ. સરકારની સબસિડીથી સાધન ખેડૂતને આપવાનું એ કોણે શરૂ કર્યું? મોદી સાહેબે શરૂ કર્યું. કૃષિ મહોત્સવ, ગરીબ કલ્યાણ મેળા કોણે શરૂ કર્યા? અહીંયા વાત થઈ, સાચી થઈ, અને રાજીવ ગાંધી પોતે બિચારાએ કબૂલ કર્યું હતું કે રાજીવ ગાંધી જ્યારે વડાપ્રધાન હતા ત્યારે કેન્દ્રની કોંગ્રેસની સરકાર એ વખતે દિલ્હીથી જેટલા રૂપિયા મોકલે, 1 રૂપિયો મોકલ્યો તો વચ્ચે 85 પૈસા એ પંજાવાળા ખાઈ જતા હતા. પંજાવાળા એ કારો પંજો હતો, પ્રજાલી ગળું દબાવવાવાળો પંજો, એ સાદો પંજો નથી, પ્રજાનું લોહી ચૂસવાવાળો પંજો હતો. 85 પૈસા ખાઈ જતા હતા. આ હુલત ક્યાં તો રાજીવ ગાંધીએ કીધું હતું, સ્વર્ગસ્થ થઈ ચૂક્યા છે, પણ આ ઇતિહાસમાં કંડા રહી ગયેલું એમનું વાક્ય છે. દિલ્હીની કોંગ્રેસ સરકાર રાજ્યોમાં 15 ટકા પૈસા વચેટિયાઓ, કોંગ્રેસીઓ કે જે હોય પંજાવાળા ખાઈ જતા હતા, 15 પૈસા લોકો સુધી પહોંચતા હતા. તો આપણે ગરીબ કલ્યાણ મેળા કર્યા, તમે બધા જોયેલા છે, આવો જ મંચ બનાવવાનો, ગામડે ગામડે બસ મૂકવાની, બસમાં લોકોને લાભાર્થી લાવવાના, નાસ્તા પાણી કરાવવાના, એમની વસ્તુ આપવાની, અને પછી પાછા ઘેર મૂકી આવવાના. કા તો બસો બધી બન ગોધરાથી બસ ઉપડતી હોય તો ગામડા મોકલવી હોય તો 2 કલાક ગુજરાતી બસ બંધ કરવી પડે, 4 કલાક દાહોદની બસ બંધ કરવી પડે. પણ કોઈના, કોઈ રાજકારણના નેતાના, કોઈ પ્રધાનના છોકરાના લગ્ન માટે હવે બસ લઈ જતા હતા? એ બસ ગરીબો માટે લઈ જતા હતા, તમારા માટે લઈ જતા હતા, આદિવાસીઓ, બક્ષી પંચ, ખેડૂતો માટે લઈ જતા હતા, ગરીબોના સન્માનથી લઈ જતા હતા. કોંગ્રેસ સરકાર વખતે તો પગલા જૂતિયા ઘસાઈ જાય, ઘાટાઓ તો જૂતિયા નતા, પગા હતા લોકો, ધક્કા ખાઈ ખાઈને થાકી જાય, તારે કંઈક મળતું હતું. એના બદલે ગુજરાત સરકાર, ભાજપ સરકાર, મોદી સાહેબે ગરીબોનું, ખેડૂતોનું, વિધવાઓનું, દિવ્યાંગોનું બસમાં લાવવાના કાર્યક્રમ કરવાનો, માનભેર બેસાડવાના, નાસ્તા પાણી કરાવવાના, પછી આપવા પાત્ર વસ્તુ આપવાની, ચેક આપવાના. સખી મંડળો 2-3 લાખ રૂપિયાના ચેક સખી મંડળોને આપણે આપીએ છીએ. ગરીબ બહેનો ઘેર બેસીને કોઈ ભેંસોનું કામ કરે, કોઈ મસાલા બનાવવાનું કામ કરે, કોઈ પાપડનું કામ કરે, જે ધંધો કરવો હોય, અને પોતાના ઘરને આવક વધારવામાં મદદરૂપ થાય. એ કરોડો રૂપિયા ગુજરાત સરકારે આપ્યા સખી મંડળોને.
5,000 રૂપિયા દરેક રિવોલ્વિંગ ફંડ મફત આપ્યું, સખી મંડળ બન્યું, લઈ જાઓ 5,000. હું તો પહેલાંની બધી વાતો કરું છું, આ બધી વાત છે ને અત્યારની નથી. આ બધું મોદી સાહેબે જે ચાલુ કર્યું એનો હું તમને ઇતિહાસ કહું છું. આ બધું મોદી સાહેબ હવે દિલ્હીમાં કરવા માંડ્યા. તો ગુજરાતના ખેડૂતોને ખાલી કૃષિ મહોત્સવ કર્યા એટલું નહીં, પાણીની અછત છે આપણા ત્યાં. જસવંતસિંહજીએ કહ્યું, સાચું કહ્યું, મને ખબર છે પાનમ ડેમ આપણો ભાઈ સિક્કે રાહુલજી જેઠાભાઈ ભરવાડ, હું જ્યારે સિંચાઈ મંત્રી હતો આથી 15-17 વર્ષ પહેલાંની વાત કરું છું, ત્યારે પેલી ટનલ બનાવવાની હતી, એ ટનલ બનાવવાનું કામ અમે મોદી સાહેબના હસ્તે આપણે ખાતમુહૂર્ત કરાવ્યું હતું, એ કામ પૂરું કર્યું, વધુ વિસ્તારમાં પાણી આપ્યું. હવે આદિવાસી વિસ્તારમાં પંપિંગ કરી 1,000 હોર્સપાવરના પંપથી કડાણાનું પાણી ઉપાડી દાહોદના આપવું, બીજા વિસ્તારોને આપવું, એવી રીતે નર્મદાનું પાણી એ વિસ્તારના નર્મદા કા તાપી જિલ્લાના આદિવાસીઓને આપવું. આ કોંગ્રેસે જ કશું નહોતું કર્યું. આજ નર્મદા મૈયા હતી, આજ તાપી મૈયા હતી, શું નહોતું, આ બધું હતું, પણ બુદ્ધિ નહોતી, સમજ નહોતી, આવડત નહોતી, દ્રષ્ટિ નહોતી, નતા કરતા, ગાડીઓ લઈને ફર્યા કરે, મજા કરે, 2-5 વર્ષ ચૂંટાય ને પછી પૂરા. એમ લઈ ચૂંટાયા તો પ્રજાને કંઈક આપો. આપણે કોકના ત્યાં જમવા જઈએ, પછી 4 જણને 5 જણને સહકુટુંબ કીધું હોય, રિસેપ્શનમાં 200 રૂપિયાની ડીશ જમીએ 5 જણા, વઢભેર ફોટા પડાવીએ આવા સ્ટેજ ઉપર જઈને છોકરા છોકરી જોડે, પછી વ્યવહાર તો આપવો પડે ને. કોકલે કવર આપીએ, ટેબલ ભૂકી હોય તો જઈને ચાલો લખાવીએ, વ્યવહાર કરવો પડે, એટલા કરવો પડે. પછી ખાલી હાથે 5 જણા જમીન ફોટા પડાવીને હાથ હલાવતા હલાવતા જતા રહો, અને પછી જેલા ઘેર લગન હોય 2-4 દાડે પછી નવરા પડે એટલે બધા નોટ રાખતા હોય છે, આ બહેનોને ખબર છે બધી કોણે કેટલો ચાલલો લખાયો. આ કોંગ્રેસવાળા અત્યાર સુધી મફતિયું ખાઈ ગયા, મફતિયા ફોટા પડાઈ ગયા અને હાથ હલાવતા હલાવતા જતા રહ્યા. આ ભાજપ એ નથી, ભાજપ તો સામે એક લીધું હોય તો એક એટલે મત હોદ્દો સરકાર, તમે અમને આપ્યું તો અમારે તમને સવાયું પાછું આપવું, એ ભાજપના કાર્યકરની એક નૈતિક જવાબદારી છે. અમારા નેતાઓએ અમને શીખ્યું છે, મોદી સાહેબોએ આ દેખરેખ રાખે છે, માર્ગદર્શન આપ્યું છે, અભ્યાસ કરાયો છે અમને, આ બધું આપણે પ્રજાને પાછું આપવાનું છે, અનેક ઘણું આપવાનું છે, રાત દિવસ મહેનત કરીને આપવાનું છે. અને કામ જ્યારે થતું હોય ત્યારે હવે દિલ્હીમાં પણ આ બધું કામ ચાલે છે, તો મોદી સાહેબે ટપક સિંચાઈ ગુજરાતમાં કરી, પાણીની અછત છે, આદિવાસીને 80% સબસિડી ટપક સિંચાઈ મુકતો, બીજા લોકોને 70% ટપક સિંચાઈની સબસિડી, લગભગ 18 લાખ હેક્ટર જેટલી નર્મદા યોજનાની કામગીરી પૂરી થઈ. તમે બધા જાણો છો આખું ગુજરાત જે ભૂતકાળમાં દુષ્કાળ સિવાય કશું નહોતું, આપણો પંચમહાલ જિલ્લો, દાહોદ જિલ્લો, અમારા બચુભાઈ ને જયદ્રતસિંહ બધા કાયમ એક જ વાત હોય છે એમની, કે અમારા તો બધા નપાળિયા વિસ્તારના છીએ, પથ્થર છ પર પાળી નથી, એટલે બધા સૌરાષ્ટ્રમાં જઈએ અમારી રોજગારી માટે જઈએ, વાત પણ સાચી, પણ ધીમે ધીમે તમે જુઓ બધું ઓછું થતું જાય છે, કેમ કે અહીંયા પણ ખેતીવાડી, રસ્તા, નાના મોટા વેપાર, ઉદ્યોગ ધંધા, શિક્ષણ, આરોગ્ય, બધું આપણે વધારે ક્યાં છીએ. આ કોલેજ બની રહી છે લો, આ મોરવા હડફ જેવા નાના નવા બનેલા તાલુકામાં આવડી ભવ્ય કોલેજ, પહેલાં કોંગ્રેસના વખતમાં અમે ધારાસભ્ય હતા ને, દાખલો આપી દઉં કે 40-45 હજારનો નિશાળનો રૂમ થતો હતો એ સમયમાં, તે કોંગ્રેસવાળા કેવું લટકાયેલું રાખે, ગાજર પહેલાં વર્ષે પાયો ખોદવાના પૈસા આપે, બીજા વર્ષે પાયો કાંકરેટ કરવાના પૈસા આપે, ત્રીજા વર્ષે ફરી થોડી પ્લિન્થ લેવાના પૈસા આપે, ચોથા વર્ષે લિન્ટર લેવલના પૈસા આપે, પાંચમા વર્ષે ધાબુ ફરવાના પૈસા આપે, છઠ્ઠા વર્ષે પ્લાસ્ટર કરવાના પૈસા આપે. ધારાસભ્યની 5 વર્ષની મુદત પૂરી, પણ ધારાસભ્ય કહીને આવ્યા હોય ને ગામમાં, કહું નિશાળનો રૂમ બની આપે, એની મુદત પૂરી થાય પણ કોંગ્રેસનો રૂમ પૂરો ના થાય.
આ જોયેલું છે કે નહીં બધા કહો. એટલે આપણી ભાજપ સરકાર હવે શું કહીએ છીએ, હવે જેનું ખાતમુહૂર્ત કરશું એનું ઉદઘાટન પણ અમે કરશું. એટલે કરીએ છીએ, કરોડો રૂપિયાના કામો કરીએ છીએ. મારો બાળક મકાન વિભાગ વિશેષ નહીં કહું, કરોડો અબજો રૂપિયાના કામ કરીએ છીએ. જયદ્રથસિંહે પણ મારી સાથે કામ કરેલું છે. સિંચાઈ વિભાગ, નર્મદા વિભાગ, કોઈ વિભાગ, આરોગ્ય વિભાગ, ગામડે ગામડે પેટા આરોગ્ય કેન્દ્ર, પીએચસી, સીએચસી, નવી મેડિકલ કોલેજ, કેટલું બધું આપણે વધારે જઈએ છીએ. નહીં તો દાહોદમાં મેડિકલ કોલેજ બને કોઈ કલ્પના કરી શકાય, પણ આજે દાહોદની મેડિકલ કોલેજ ચાલુ થઈ ગઈ. જે પેશન્ટ દાહોદની કોલેજ થયાનો ફાયદો હું તમને કહી દઉં, જ્યારે ખબર ના હોય એને. પહેલાં સરકાર પાસે હોસ્પિટલ હતી ત્યારે જે દર્દી જતા હતા એનાથી 3-4 ગણા દર્દી આજે ત્યાં જાય છે. ડૉક્ટરોની સંખ્યા વધી ગઈ, સ્પેશિયાલિટી વધી ગઈ, આ ફાયદા થતા હોય છે. તો આ બધું મોદી સાહેબે દિલ્હી ગયા પછી ગુજરાત મોડલ આગળ વધાર્યું, દેશ ભારત માતાની સેવા કરવાનું કામ ઉપાડ્યું. અને એમાં એમણે જોયું, આપણે તો ગુજરાતી હજુ કલ્પના નથી કરી શકતા, હું રાજ્યોના નામ નહીં બોલું, પણ અનેક રાજ્યોમાં ભૂતકાળમાં કોંગ્રેસના કે પેલા લાલુ યાદવના ને એવા ભ્રષ્ટાચારી લોકોના શાસનના સમયમાં બધું ગેરવલ્લે જતું હતું. પ્રજાને કોઈ બે ટંક ખાવાનું નહોતું મળતું, નાગરિકોને, બાળકોને, માતાઓને કપડાં નહોતા મળતા શરીર ઢાંકવાના, રસ્તાને બીજી તો વ્યવસ્થા જ ભૂલી જાઓ તમે. એવા રાજ્યો જોયા પછી સાહેબ તો આખા દેશમાં ફરેલા, પ્રચારક તરીકે, કાર્યકર તરીકે, મહામંત્રી તરીકે, સંગઠન આખો ત્યાં જ જોયેલું. કાશ્મીરથી કન્યાકુમારી મોદી સાહેબે જોયેલું, બધું ચિત્ર એમના મગજમાં કે ક્યાં શું જરૂર છે. એટલે મોદી સાહેબે વિચાર્યું, નક્કી કર્યું કે દેશને મજબૂત કરવો હોય તો આજે પણ ગામડાને સદ્ધર કરવા, ખેતીને સમૃદ્ધ કરવી જરૂરી છે. આજે પણ ગુજરાતની કે દેશની 70% જનતા ખેતી અને પશુપાલન આધારિત છે. કોઈ 2-4 ભેંસ રાખે, કોઈ 2-5 વીઘા જમીન હોય, ખેતી કરે, પશુપાલન કરે, એટલે એનું ઘર ચાલે. આવું આખા દેશમાં છે. આપણે તો ગુજરાતીઓ તો સદભાગી છીએ કે આપણા તો આ દૂધનું સહકારી માળખું અભૂલનું એ સારામાં સારું છે. આપણા ગુજરાતના ખેડૂતોને દૂધનો જે ભાવ મળે છે એ કોઈ મધ્યપ્રદેશમાં નથી મળતો કે રાજસ્થાનમાં નથી મળતો. આજે ગુજરાતની ડેરીઓ, એમાં આપણી પંચમહાલ ડેરી પણ આવી ગઈ જેના ચેરમેન જેઠાભાઈ છે, 1.5 કરોડ લીટર દૂધ દરરોજ, 1.5 કરોડ લીટર દૂધ ગુજરાતની ડેરીઓમાં સહકારી ડેરીઓ મારફત આવે છે. એટલે એનું વેલ્યુ એડિશન થાય છે. દૂધ વેચાય તો દૂધ, પછી બીજું બધું પાવડર, આઈસ્ક્રીમ, શ્રીખંડ, પછી લસ્સી, જે ચોકલેટ, આ અમૂલની ચોકલેટ, અમૂલની ચોકલેટ આખી દુનિયામાં વેચાવા મળી, મોટી મોટી ઇન્ટરનેશનલ કંપનીઓને પાછી પડી દીધી. આપણી સ્વદેશી, તમને કહું, તમારું આપણું પંચમહાલનું તમારું બધાનું દૂધ કદાચ ફરતું અમીર મારફત રાષ્ટ્રપતિ ભવનમાં જતું હશે. કહેતા હોય કે બીજું કંઈ દૂધનો બનાવટ વાપરતા હોય તો શક્ય છે કે આપણું આપણા પંચમહાલ જિલ્લાની ડેરીનું દૂધ હોય, કારણ કે આપણે ત્યાં મોકલીએ છીએ. આજે રાજસ્થાનમાંથી ગુજરાત બીજા રાજ્યોમાં ઘણું સારું છે, પણ બીજા રાજ્યોની જે કરુણ સ્થિતિ હતી ખેડૂતોની, પશુપાલકોની, ગામડા લોકોની, એ મોદી સાહેબથી જોવાય એવી નહોતી. અગાઉ કીધેલું, પહેલી સરકાર વખતે ભમણી કરવી છે, સિંચાઈ યોજના ખ્યાલ નહીં હોઉં કહું બની, તારા સાહેબે એક લિસ્ટ બનાવ્યું આખા દેશમાં કે દેશમાં શું ખખડે છે ભાઈ, દેશમાં કેટલી સિંચાઈ યોજનાઓ કોંગ્રેસના શાસનની બનાવ્યા વગરની અધૂરી પડી રહી છે. સાહેબે લિસ્ટ બનાવડાવ્યું આખા દેશનું. અને આપણને દુઃખ થાય કે કોંગ્રેસના જમાનામાં કોઈ યોજનામાં 100 કરોડ ખર્ચ્યા, 200 કરોડ ખર્ચ્યા, 500 કરોડ ખર્ચ્યા અને યોજના અધૂરી પડી રહેલી.
પ્રજાના 200-500 કરોડ ખર્ચાયા પછી પણ એમાંથી સિંચાઈનું પાણી નહોતું મળતું, પીવાનું પાણી નહોતું મળતું. જેમ આપણી નર્મદા યોજના, સરદાર સરોવર બંધ કોંગ્રેસે પડી જ રાખી હતી, આપણે જે ખર્ચો કર્યો કોઈ લાભ નહોતો મળતો. તો મોદી સાહેબે નક્કી કર્યું, મોદી સાહેબે નક્કી કર્યું કે આખા દેશની જે સિંચાઈ યોજના બાકી છે એમાં કેટલી રકમ ખૂટે. હું પહેલી ટર્મની વાત કરું છું સાહેબની. અને એ વખતે સાહેબે જૂની સિંચાઈ યોજનાઓ જે કોંગ્રેસના વખતમાં દાયકાઓથી વર્ષોથી પડતર હતી એ પૂરી કરવા સ્પેશિયલ બજેટ ફાળવ્યું, પછી ગમે તે પક્ષની સરકાર હોય, અને એ પૈસા કેન્દ્રમાંથી આપ્યા. એ સિંચાઈ યોજનાઓ પૂરી થઈ જે તે રાજ્યમાં, અને ખેડૂતોને પાણી મળવા માંડ્યું. આ મોદી સાહેબની દ્રષ્ટિ. અહીંયા યુરિયાનો ઉલ્લેખ કર્યો, આપણા બધાને અનુભવ છે, આપણી સરકાર કેન્દ્રમાં નહોતી બની, ભાજપની સરકાર, ત્યાં સુધી યુરિયા માટે લાઈનો લાગે એવા તો સેંકડો ફોટા મેં છાપામાં જોયેલા. અને કાળાબજાર થાય, કેમિકલ બનાવનારા બીજું કેમિકલ સિવાયની બીજી ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરી ફેક્ટરીઓ ચલાવનારા, એક સરકારની થેલી સબસિડી વાળી 200 રૂપિયાની, એ 400-500 રૂપિયા આપીને ફેક્ટરીઓવાળા લઈ જાય, ખેડૂતોને ખાતર ના મળે, પાક મૂજાતો હોય, મૂરઝાતો હોય, લાઈનો લાગી હોય, લાઠીચાર્જ કરવો પડતો હતો કોંગ્રેસના જમાનામાં, કેન્દ્રની કોંગ્રેસના જમાનામાં, કારણ કે યુરિયા ખાતર એમના અધિકારમાં આવે. આપણે બધા જોયેલું 10 વર્ષ પહેલાંની વાત છે. મોદી સાહેબ આવ્યા, સાહેબે એક જ આઈડિયા કર્યો, આઈડિયા હો હું શબ્દ વાપરું છું, કે સફેદ યુરિયા ભેળસેળમાં જતું હતું ફેક્ટરીઓવાળાને. એટલે સાહેબે વિચાર કર્યો કે સફેદ જાય છે એને આપણે કલરિંગ કરી દઈએ તો શું થાય, તો કલર તો નંખાય નહીં યુરિયામાં. એટલે સાહેબે એવો વિચાર કર્યો કે લીંબોડી આમે ખાતર છે, આપણા ખેતરમાં લીમડો હોય અને લીંબોડી પડે એ સુકાઈ જાય એટલે ખાતર થઈ જાય, અને જંતુનાશક પણ છે. એટલે સાહેબે લીંબોડી ઉઘરાવવાનું ચાલુ કરાયું. 8-10 રૂપિયા કિલો લીંબોડી ગામડાના લોકો ઉઘરાવે, પછી GNFC, GSFC, ઇફકો એ બધા ખરીદે, એ સૂકવે, એને દળી નાખે, એનો પાવડર બને, પહેલાં એનું તેલ કાઢે, એ તેલમાંથી પછી સાબુ બીજો બધો લીંબોડીનો દવા માટે કે જે ઉપયોગ થતો એ કરે, અને જે પાવડર આવ્યો એ પાવડર યુરિયા ખાતરમાં, યુરિયા ખાતર જતું હોય પેલા બેલ્ટ ઉપર, એમાં થોડું થોડું લીંબોડીનું ખાતર પડે એટલે કલર બદલાઈ જાય, સફેદ હોય એ લીલું થઈ જાય. અત્યારે લીલું યુરિયાનું ખાતર આવતું થઈ ગયું મોદી સાહેબે જે શરૂ કર્યું. હવે કોઈ ભેળસેળ થતી નથી, કારણ કે કલર સફેદ હોય તો ભેળસેળ કરી શકાય, લીલું ખાતર ના ભેળવી શકાય, એનું કેમિકલ બગડી જાય, એનું બીજું બગડી જાય, બંધ થઈ ગયું. ઓટોમેટિક ખેડૂતોને ખાતર મળવા મળ્યું, કાળા બજાર બંધ થઈ ગયા, લાઠીચાર્જ બંધ થઈ ગયો, ખેડૂતોનો સંતોષ થઈ ગયો. પ્રજાની સબસિડી કરોડો અબજો રૂપિયાની ખાતરમાં, તમને ખેડૂતોને કહું, અંદાજે દર વર્ષે 1,00,000 કરોડ રૂપિયા ભારત સરકાર ફક્ત યુરિયા ખાતરમાં દેશના ખેડૂતોને સબસિડી આપે છે, યુરિયા ખાતરમાં 1,00,000 કરોડ રૂપિયા. વિચારો તમે, આ નાની સૂની રકમ નથી. કોના માટે? ખેડૂતને સસ્તું ખાતર મળે એટલા માટે. તો એક આઈડિયા કર્યો કે આને કલર બદલો, આમાં લીંબોડી નાખો, થઈ ગયું. એવી રીતે મોદી સાહેબે આ કાયદા કર્યા, માર્કેટયાર્ડનો કાયદો. આપણા ત્યાં દાહોદનું માર્કેટયાર્ડ હું વારંવાર આવેલો છું, ત્યાં અમારા જૂના સાથી હતા તેરસીભાઈ, એમના ત્યાં પણ હું ગયેલો છું. દાહોદનું માર્કેટયાર્ડ એ ગુજરાતમાં બહુ મોટા 5 માર્કેટયાર્ડો પૈકીનું એક છે. બીજા માર્કેટયાર્ડો છે સૌરાષ્ટ્રમાં માર્કેટયાર્ડ, ઉત્તર ગુજરાતમાં માર્કેટયાર્ડ. ગુજરાતમાં માર્કેટયાર્ડોની સહકારી પદ્ધતિ બહુ સરસ છે. પણ એ માર્કેટયાર્ડમાં શું થાય, સેસ આપવી પડે. દાખલા તરીકે આપણા દાહોદ પૂરતી, આપણા વિસ્તાર પૂરતી વાત કરું તો કોઈ ખેડૂતને 500 મણ ડાકર થઈ તો આપણે અત્યારે શું કરીએ છીએ,
કે 500 મણ ડાંગર કોઈપણ માર્કેટયાર્ડમાં ખેડૂતને લઈ જવી પડે, એટલે લઈ જવાનો ખર્ચો, ચઢાવવાનો ટ્રેક્ટરમાં કે ટ્રકમાં એ ખર્ચો થાય, પછી જે માર્કેટમાં લઈ જાઓ એ માર્કેટમાં વેપારીના ત્યાં ઉતારવાનો, થપ્પી મારવાનો ખર્ચો થાય, મજૂરી થાય, પછી એનો ઢગલો થાય અથવા તો બંબી મારીને એનો નમૂનો લઈને હરાજી થાય, હરાજી થાય એટલે કોઈ વેપારી રાખે કે આ ડાંગર આ ભાવે અમે લીધી, આ દાળ આ ભાવે લીધી, કોઈ પણ પાક હોય આ ભાવે લીધો, પાછો હરાજીમાં જે વેપારીએ માલ રાખ્યો હોય એ પાછો કોથળા ભરે, પાછો એનું તોલ થાય, એને સીવે, પછી એને જે વેચ્યો હોય રાઈસ મિલમાં, દાળ મિલમાં કે બીજા જિલ્લામાં, તો પાછું એ ટ્રકમાં એ માલ ત્યાં જાય. આ બધો જે ખર્ચો થાય એ આપણા ગુજરાતીમાં કહેવત છે કે આ બધું કન્યાના કેડે આ બધો ખર્ચો આવે, દેખાય નહીં, પણ તમારી ડાંગરનો ભાવ, હું વેપારી છું, મારો મર ડાંગરે આવો બધો કરવાનો 25 રૂપિયા ખર્ચો થયો, તો મારા ઘરના તો 25 આપવાના નથી, તો તમારા ભાવમાં હું 25 કાપી લઉં. અથવા એરંડા હોય, રાયડો હોય, જીરું હોય, મગફળી હોય, કપાસ હોય કે કોઈ પણ પ્રકારનો પાક હોય, એ તમારો ભાવ સીધો નહીં તો આડકતરો ખેડૂતના મલબા પાત્ર ઓછો થાય. હવે મોદી સાહેબે શું કાયદો કર્યો? સિમ્પલ કાયદો, સરળ કાયદો છે કે તમારું ખેતર છે, 500 મણ ડાંગર થઈ છે, કોઈ રાઈસ મિલવાળા આવે 5 જણા તમારા ખેતરમાં જ તમારો માલ પડ્યો છે, દાળ પડી છે કે મકાઈ પડી છે, જે પડ્યું છે એમ નમૂનો જોવે, પછી તમે માર્કેટના ભાવ જાણતા હો, આજુબાજુના ગામમાં શું ભાવ વેચાય છે એ તમને ખબર હોય, ટેકાના ભાવ શું છે ખબર હોય, અને તમને એમ લાગે કે આ વેપારી મારા ખેતરમાં આવી આ 500 મણ ડાંગર આ ભાવે રોકડા પૈસા આપી, હાલ તોલ અને હાલ પૈસા રોકડા ગણી લેવાના, એ રીતે ખરીદવા તૈયાર છે, તો પહેલો ફાયદો ખેડૂતનો કે ડાંગર કોથળા ભરવાનો ખર્ચો બચી ગયો, એ કોથળા માર્કેટયાર્ડમાં પહોંચાડવાનો ટ્રકનો કે ભાડાનો ખર્ચો બચી ગયો, માર્કેટયાર્ડમાં જે ચડાવવા ઉતારવાનો હરાજીનો ખર્ચો થતો હતો એ બચી ગયો, વેપારી પછી બીજે વેચતો હતો ને બારોબાર રાઈસ મિલમાં જવાના બદલે વાયા વાયા જતું હતું એ ખર્ચો બચી ગયો. હવે રાઈસ મિલવાળા તમારા ખેતરે સીધા આવ્યા, ગામમાં આવે, 5-25 ખેડૂતોના માલ જોવે, એમાંથી જેને જે ભાવ વ્યાજબી લાગે કે ભાઈ ચલો કોકના 500 મણ ડાંગર છે, કે આજે બધી માર નથી વેચી, મારે 300 મણ વેચવી છે, તો 300 મણ તોલે, 300 મહિના પૈસા આપી દે, ખેડૂતનો ઊંચા ઊંચો ભાવ ત્યાં મળે, કોઈ શેષ નહીં. પહેલાં શું હતું કે માર્કેટયાર્ડનો શેષ, એ કાયદો એવો હતો કે દાખલા તરીકે દાહોદ કે ગોધરા માર્કેટયાર્ડમાં તમે માલ વેચો એટલે શેષ લાગે, વેપારી શેષ ભરતા હતા, પણ ફરીથી કહું કે વાયા વાયા ખેડૂતમાંથી જ કપાઈ જાય. પહેલાં કાયદો એવો હતો કે માર્કેટયાર્ડમાં તમે માલ ના લઈ જાઓ અને તમારા ગમે ત્યાંથી વેચો, પણ દાહોદ માર્કેટયાર્ડનો તાલુકા વિસ્તાર ગણાય, એ તાલુકા વિસ્તારમાં ગમે ત્યાં તમે માલ વેચો, ભલે માર્કેટયાર્ડમાં ના લઈ ગયા, એક મણ ના લઈ ગયા, તમારા ખેતરથી પહેલાં 500 મણ વેચી, તો એ 500 મણની શેષ દાહોદ માર્કેટયાર્ડમાં તમારે ભરવી પડે. તમે જીરું ઊંઝા ગમે ત્યાં માર્કેટમાં વેચો કે ઊંઝાના ખેતરમાં વેચો કે સૌરાષ્ટ્રના ખેતરમાં વેચો, એની મગફળીની શેષ ગોંડલ, રાજકોટ કે ઉપલેટા કે ધોરાજી માર્કેટ વિસ્તાર, શબ્દ સમજો, તમે આગેવાનો છો એટલે હું તમને સમજાવું છું, માર્કેટયાર્ડ તો એક બજાર જ છે, પણ માર્કેટ તાલુકામાં ગમે ત્યાં તમે માલ વેચો, માર્કેટયાર્ડવાળા શેષ ઉઘરાવવાનો એમનો હક હતો. સૌરાષ્ટ્રમાં તો એવા ઘણા માર્કેટયાર્ડ છે કે કદી માર્કેટયાર્ડમાં માલ જ નથી આવતો, આજે નથી આવતો, પણ એક જીપ રાખે એના કર્મચારીઓ ફરતા રહે રોડ ઉપર, કપાસની ગાડી ભરી નીકળે, મગફળી નીકળે, તલ નીકળે કે રાયડો નીકળે, ગમે તે નીકળે,
રોડ ઉપર ટ્રેક્ટર ગાડી ખેડૂતનું પૂરા કહે લાવો તમારી આટલી શેષ થાય તાંતા પાવતી ફાળ ખેડૂતને પછી બહાર જવું પડે. એના માર્કેટયાર્ડમાં ના વેચાય, તાલુકામાં ના વેચાય, ચોથા તાલુકામાં જઈને વેચે ખેડૂત ઊંચા ભાવ લેવા, તો એ શેષ તો એ માર્કેટયાર્ડ આપી દેવી પડે. આ ખેડૂતના પૈસા જતા હતા. કિલો માલ લાગ્યો હોય, એક પાણીનો ગ્લાસ ખેડૂતે માર્કેટયાર્ડમાં જઈને ઘસારો ના કર્યો હોય તો એ શેષ આપી દેવી પડતી હતી. હવે મોદી સાહેબે જે કાંઈ માર્કેટયાર્ડ પોતાના માર્કેટયાર્ડ બહાર વેચાયેલો ખેડૂતના ખેતરમાં, ખેડૂતના ગોડાઉનમાં, ખેડૂતના ઘરમાં જે માલ પડ્યો છે એ વેચે તો કોઈ જ માર્કેટયાર્ડ એની શેષ લઈ શકશે નહીં. ગુજરાતમાં દરેક માર્કેટયાર્ડ વર્ષે ઓછામાં ઓછી માર્કેટયાર્ડોની બધાનો સરવાળો કરીએ તો 100 કરોડ રૂપિયાની શેષ માર્કેટયાર્ડોને મળે છે. હું તો એનાથી માપણી કહું છું, વધારે મળતી હશે. હવે આ શેષમાંથી હવે બહાર માલ વેચે ખેડૂતો, સમજી લો કે 50-60-100 કરોડનો વેચ્યો તો ખેડૂતના સીધા પૈસા બચ્યા કે નહીં? આ કામ મોદી સાહેબે કર્યું છે. પહેલા ગુજરાતમાં તો સ્વતંત્રતા હતી પણ બીજા રાજ્યોમાં એવા ખરાબ કાયદા હતા કે ખેડૂત પોતાના તાલુકા બહાર જઈને ના વેચી શકે. હવે મોદી સાહેબે એમ કીધું કે રિલાયન્સનું પેટ્રોલ આખા દેશમાં વેચાતું હોય, કોઈ બીજે કંપનીનો માલ આખા દુનિયામાં દેશમાં વેચાતો હોય, વેપારી ગમે ત્યાં મોકલી શકે માલ, ઉદ્યોગપતિ ગમે ત્યાં મોકલી શકે, એના ઉપર કોઈ પ્રતિબંધ નહીં, અને ખેડૂત માલ ઉત્પાદન કરે તો જ્યાં એને વધુ ભાવ મોકલે તો ના વેચી શકે બીજા રાજ્યમાં, એવા બીજા રાજ્યોના જે કાયદા હતા એ નવા કાયદામાં મોદી સાહેબે રદ કરી દીધા કે ભારતનો ખેડૂત કોઈ પણ માલ ઉત્પાદન કરે એને દેશમાં જ્યાં વધુ ભાવ આવતો હોય એને જ્યાં વેચવો હોય તો આખા દેશમાં વેચવાની એને કાયદાથી છૂટ આપી દીધી. હવે કોઈ પ્રતિબંધ ના કરી શકે કે અમારા રાજબાર તમે નહીં વેચી શકો. ઉદ્યોગપતિને છૂટ, વેપારીને છૂટ, મોટી કંપનીઓને છૂટ, તો ખેડૂતોનો શું વાક કે તારે બહાર નહીં વેચવાનું? શું હક તમે ખેડૂતોનો લઈ લેવા માગો છો? ખેડૂતને એનું ઘર નથી ચલાવવાનું, એના મહેનતના પૈસા નથી લેવાના, એની આવક નથી વધારવાની? આજે ગુજરાતના ખેડૂતને ફરી તમને કહું કે મધ્યપ્રદેશના ખેડૂતને એમ લાગે કે મારી કઠોળનો ભાવ, મારા ચણાનો ભાવ, મારી દાળનો ભાવ દાહોદમાં વધુ મળે છે તો મધ્યપ્રદેશ સરકાર એને રોકી નહીં શકે, એ ખેડૂત અહીં આવી શકશે. આપણો તો છૂટ હતી. આપણા બધું હું એટલા માટે ઘૂંટી ઘૂંટીને કહું છું કે આ બધી તકલીફો આપણે જોયેલી નથી જે બીજા રાજ્યોમાં તકલીફ હતી. આપણે તો પ્રગતિશીલ રાજ્ય છીએ. ભારતીય જનતા પક્ષ છેલ્લા 25 વર્ષથી જનતા જનાદરના આશીર્વાદથી ગુજરાતમાં ભાજપની સરકાર છે. મોદી સાહેબ જેવું સબળ, દીર્ઘદ્રષ્ટિવાળું, કુશળ નેતૃત્વ આપણને 13 વર્ષ મળ્યું અને 5 વર્ષ ભારત સરકાર, હવે બીજા 2 વર્ષ થવા આવ્યા. આપણે તો ચારે બાજુ સુશાસન જોયું છે. સુશાસન કોંગ્રેસનું કુશાસન હતું. આ કુશાસન અને સુશાસન બેની વચ્ચે ફરક છે. કોંગ્રેસનું ખરાબ શાસન, ભાજપનું સારું પ્રજાલક્ષી શાસન, આ ફરક છે ભાઈ. એ મોદી સાહેબે ખેડૂતો માટે કર્યું, એમાં શું શું ખોટું કર્યું મને કહો. આ દિલ્હીમાં ચાલે છે, મને તો બધા પત્રકારો રોજ મળે, મારા ઇન્ટરવ્યૂ માગે, ચેનલોવાળા આવે, નેશનલ ચેનલવાળા આવે, હું બધાને પૂછું છું, તમને પૂછું છું, ખેડૂતોને મેં પૂછ્યું, કોંગ્રેસવાળા મળે તો એ પૂછ્યું કે ભાઈ તમે આ કાયદાનો વિરોધ કયા મુદ્દા ઉપર કરો છો એટલું અમને કહો. કોઈ બી કાયદો હોય, 10 બાબત સારી હોય, ચલો 2 બાબત તમને નથી ગમતી. આજે એક મ્યુનિસિપાલિટી હોય, કરવેરો વધાર્યો મ્યુનિસિપાલિટીએ, તો ગામમાં દેખાય કે સ્વાભાવિક છે કે વેરો વધ્યો તો લોકો વિરોધ કરે. તો શું હોય પદ્ધતિ કે ભાઈ 500 રૂપિયા વેરો આવતો તો એનો 900 થયો છે,
तो गाम वाला भेगा थईने आગેવાનો ભેગા થઈને શું કહે ભાઈ મોઘવારી વધી છે ખર્ચા વધ્યા છે તો 500 ના 900 નહીં પણ 500 ના ફલાણા કરો આ સિસ્ટમ હોય આ સિસ્ટમ પછી મ્યુનિસિપાલિટી વાળા નક્કી કરે કે ભાઈ બરાબર વાત સાચી છે ચલો આપણે 500 ના 900 નહીં પણ 600 કરો 650 કરો 700 કરો જે નક્કી થાય પણ વાટાઘાટ થઈ ચર્ચા થઈ પ્રશ્નનું નિરાકરણ થયું આ લોકો જે માગણી કરે છે અને બે જ રાજ્યો છે સમજી લેજો તમે પંજાબ અને હરિયાણા આખા દેશના કોઈ રાજ્યમાં 5% ખેડૂતો આ આંદોલનમાં જોડાયા નથી આ કોંગ્રેસવાળા ગુજરાતમાં મારી મચેડી માથા પછાડ લોહી નીકળે એવા એમના લોહી નીકળે એવા આપણા નહીં પણ હજુ મેર પડતો નથી બંધનું એલાન આપ્યું કોઈ જગ્યાએ ગુજરાતમાં નાનામાં નાના ગામડાથી કોઈ પણ ના રહ્યું કારણ કે ગુજરાતના ખેડૂતો ખબર છે કે મોદી સાહેબ જે કરે પ્રજા માટે કરે ખેડૂતો માટે કરે લોકો માટે કરે દેશ માટે કરે કોઈને નુકસાન ના કરે આટલું તો આખું દેશ હવે સ્વીકારે છે તો કોંગ્રેસ વાળા જો હું પૂછું ભાઈ તમે કાયદો મને સમજાવો ને કે કઈ કલમ તમને નડે છે મોદી સાહેબે વારંવાર કીધું આપણા કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમરે કીધું પત્રકારો વારંવાર કીધું જેપી નડ્ડાજી આપણા રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીએ કીધું અમિતભાઈ શાહ સાહેબે કીધું એમના બંગલે મિટિંગો થઈ કે ભાઈ વાત સાચી કોઈક વસ્તુ બની તો એમાં બે વસ્તુ સુધારવાની વાત સ્વીકારીએ તમારી હવે માર્ગ મકાન કોઈ રોડ બનતો હોય તો આ બધા આગેવાનો મારી પાસે આવે છે કે આ ગામ સુધી બની ગયો હવે આ ગામથી 2 કિલોમીટર કે 1.5 કિલોમીટર દૂર એક મંદિર આવે છે નિશાળ આવે છે પીએચસી આવે છે તો એટલો કિલોમીટર લંબાઈ દો તો અમે લંબાઈ દઈએ પહેલાં તો જેટલો મંજૂર કર્યો એટલો જ થાય તો ચર્ચાથી બધું થઈ શકે છે પણ આ તો બધા પકડ્યું જ છે કે ના કોઈ ચર્ચા નહીં કાયદા રદ કરી દો હવે આપણે બધા લોકશાહીમાં છીએ આપણે બધા લોકશાહીને સમજીએ છીએ પાર્લામેન્ટે જે કાયદો બહુમતીથી મંજૂર કર્યો રાજ્યસભાએ મંજૂર કર્યો માન્ય રાષ્ટ્રપતિજીએ જેને મંજૂરી આપી એ કાયદો 550,000 લોકો ગેરકાયદેસર આંદોલન કરી લોકોને તકલીફમાં મૂકી 130 કરોડમાંથી 50,000 લોકો એમ કે આ કાયદો રદ કરી દો તો થઈ જાય તો પછી લોકસભાની ને રાજ્યસભાની જરૂરત શું છે હું તમને બીજો દાખલો આપું નાણામંત્રી તરીકે આ જીએસટી કાયદો આપણે લાયા એ મોદી સાહેબે આખા દેશમાં અમલ કર્યો વન નેશન વન ટેક્સ અમલ ચાલુ થઈ ગયો બધું સરળ થઈ ગયું પારદર્શકતા આવી ગઈ કેન્દ્રની આવક વધી રાજ્યોની આવક વધી લોકોને સરળતા થઈ રાજ્યોની હરીફાઈ બંધ થઈ ગઈ તો એ વખતે વેપારીઓ પણ વાંધો લેતા હતા વકીલો વાંધો લેતા હતા તો અમે વારંવાર એમની જોડે મિટિંગ કરતા હતા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જોડે મિટિંગ કરતા હતા કે આવો તમારો શું પ્રશ્ન છે એ અમને સમજાવે હું જીએસટી કાઉન્સિલમાં રજૂઆત કરું જીએસટી કાઉન્સિલમાં બધા જ રાજ્યના નાણામંત્રીઓ સભ્ય છે ગમે તે પક્ષના હોય સર્વાનુમતે બધું થયું તો જીએસટીનો કાયદો આઝાદી પછીનો દેશનો મોટામાં મોટો કાયદો જો સર્વાનુમતે મંજૂર થતો હોય તો ખેડૂતોના હિતમાં શું કોંગ્રેસના વાતો છે આપણે કોંગ્રેસ પૂરતી વાત છે આપણા ત્યાં તો બીજું કોઈ છે નહીં પેલો આ ફવારો અરવિંદ કેજરીવાલ હવે એને દિલ્હી છે દિલ્હીને પ્રદૂષણમાંથી બાકાત નહીં રાખી શકતો અરે બીજું લઈને લપ લઈને વળગ્યો છે અને તમને કહું આ પરાળી જે સળગાવે ને હરિયાણા વાળા પંજાબ વાળા ઉત્તર પ્રદેશ વાળા એનો ધુમાડો દિલ્હીમાં આવે છે તો કેજરીવાલે જ આગ્રહ કર્યો હતો કે આ જે ખેડૂતો પોતાના ખેતરમાં આ સળગાવી મારે એના ઉપર ફોજદારી ગુનો દાખલ કરો બોલો અને હવે પાછો એ પેલું ગુલાટ મારીને એમ ઉપવાસ ઉપર બેસી ગયા હવે દિલ્હી રાજ્ય એટલે કેવડું છે તમને ખબર છે દિલ્હી એટલે એક શહેર દિલ્હી 2 કરોડની વસ્તીવાળું રાજ્ય ના કોઈ ખેતી છે ના કશું નથી તો એ વગર કારણે કૂદી પડ્યો છે પહેલાં કે દિલ્હીમાં ખેડૂતોને આવવાનું નહીં મારા દિલ્હીની ટ્રાફિક સમસ્યાનો પ્રશ્ન થાય છે મારા દિલ્હીમાં કોરોના થઈ જાય હવે એ પાછો
ફરી ગયો માણસ ચૂંટણી પંજાબની ચૂંટણી જોઈ કે પંજાબમાં ઊભું રહેવું હોય તો આ ખેડૂતો નાચવવા પડે, તેને ગુલાટ મારી. આવા લોકો જ છે, બીજું કોઈ નથી. અને તમને ભૂતકાળ યાદ કરાવું, શરદ પવાર તો બહુ મોટા નેતા છે, કૃષિ મંત્રી રહ્યા છે. એક વખત હું ને માન્ય ભૂપેન્દ્રસિંહ ચુડાસમા મોદી સાહેબે અમને કામ સોંપ્યું હતું, તમે એ શરદ પવારને કૃષિ મંત્રી કલાક અમે બધી છૂટા મને વાત કરી હતી. જે ડ્રાફ્ટ છે ને એ કોંગ્રેસ સરકાર વખતે બનેલું, આ કાયદો લાવવાનું, પણ કોંગ્રેસ કરી ના શકી. જીએસટીનો કાયદો એ કોંગ્રેસ વખતથી ચાલતો હતો, પણ અમલ નહોતા કરી શક્યા. મનમોહનસિંહ પોતે નહોતા કરી શક્યા, આપણે કર્યો. ખેડૂત કાયદો કોંગ્રેસ લાવી હતી, કરી નથી શકી. આપણે એને થોડો સારી રીતે ખેડૂતોના હિતમાં આગળ વધાર્યો. હવે એમાં રાજકારણ ભર્યું છે આખા દેશમાં, કોઈ રાજ્યમાં, આખું દક્ષિણ ભારત તમે જુઓ, આખું પશ્ચિમ ભારત જુઓ, કોઈ જગ્યાએ 500 ખેડૂત ભેગા થતા નથી, પણ આ દિલ્હીનું નાકું દબાઈને બેઠા છે. એટલે બધું હોય, એટલે બધું હાઈલાઇટ થાય, એ જ જોયા કરીએ છીએ. એટલે આપણા બધાને મનમાં એમ થાય સારું આમાં શું છે, ત્યાં બધા વિરોધ કરે છે. એટલે આપણા માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ, અમિતભાઈ શાહ, જેપી નડ્ડાજીએ નિર્ણય કર્યો કે આવા સંમેલનો કરી ખેડૂતોને સાચી માહિતી વિગતો આપણે પહોંચાડીએ. એટલે આપણા સીઆર પાટીલે પણ નક્કી કર્યું, આજે વિજયભાઈ પણ આવા જ એક સંમેલનમાં છે, હું પણ છું, બીજા મંત્રીઓ છે, બીજા નેતાઓ છે. આખા ગુજરાતમાં આપણે ખેડૂતો વિનંતી છે કે તમે અહીંયા આવ્યા છો તો આ વાત સાંભળીને પૂરી ના કરતા, ભલે ગુજરાતમાં આ આંદોલનનો એક ટકો પ્રભાવ નથી, પણ લોકો ટીવી જુઓ તેમ થાય શું હશે. લોકોની શંકાનું નિવારણ તમે બધા આગેવાનો, ખેતીના, પશુપાલનના, કે સહકારી આગેવાનો, ઘેર ઘેર, ગામડે ગામડે જઈ સાચી વાત કોઈ કહે તો સમજાવો કે ભાઈ આમાં આવું છે, કશું છે જ નહીં આમાં ખોટું. એપીએમસી એક સુધારા કરવા જરૂરી જ છે. અને ગુજરાતમાં આપણે આ કાયદો સુધાર્યો, વિધાનસભાએ મંજૂર કર્યો હમણાં છેલ્લા સત્રમાં, અને મુખ્યમંત્રી વિજયભાઈએ મારી અધ્યક્ષતામાં એક કમિટી બનાવી હતી, ઈશ્વરભાઈ આપણા સહકાર મંત્રી, અમારા 5-6 મંત્રીઓની, કે ગુજરાતમાં કાયદો કઈ રીતે અમલમાં લાવવો. જે સહકારી આગેવાનોએ, ખેડૂત આગેવાનોએ કીધું, એવા 2-4 વ્યવહારિક સુધારા આપણે કરી દીધા, અને ગુજરાત વિધાનસભામાં આ કાયદો આપણે મંજૂર કરી દીધો છે. દેશની બધી વિધાનસભાએ મંજૂર કરી દીધો છે, પાર્લામેન્ટમાં મંજૂર થઈ ગયો. હવે રોડ ઉપર 130 કરોડની વસ્તીમાંથી 50,000 ભેગા થઈને એમ કે આ કાયદો રદ કરો, તો કાલ ઉઠીને તો બીજા લોકો આવશે કે સીએએનો કાયદો રદ કરો, 50,000 જણા ભેગા થવું એ આપણા 130 કરોડની વસ્તીમાં કંઈ મોટી જરૂર નથી, વસ્તી ભેગી કરવા થઈ જાય. કાલ ઉઠીને દેશ વિરોધી પરિબળો ભેગા થશે, કાશ્મીરના આતંકવાદીઓ, પાકિસ્તાન તરફીઓ ભેગા થશે, પાકિસ્તાનને ઉશ્કેરાટથી ભેગા થશે, અને 50,000 દેશ વિરોધી લોકો દાખલા તરીકે ભેગા થઈ ગયા. દાખલો આપું છું તમને સમજાવવા. અને એમ કે 370 દૂર કરી છે, એ કાયદો રદ કરો, તો શું 50,000 જણા કેમ દેશ પાર્લામેન્ટે બનાવેલો કાયદો બદલી નાખવાનો? 50,000 જણા કે તો કાશ્મીરને છોડી દેવાનું? 50,000 જણા કે આસામ માં કરી નાખો તો કરી દેવાનું? 50,000 સામ્યવાદીઓ ભેગા થાય અને કે આપણો લડાખને બધું ચીનને આપી દો તો આપી દેવાનું? તમને નવી પેઢી ખબર જ નથી, તમને કહું આ ઇતિહાસ છે, આ ખેડૂતના સિવાયની વાત છે. પહેલી જ્યારે ભારત ચીનની લડાઈ થઈ ત્યારે આ સામ્યવાદીઓ, આ ખેડૂતોના આંદોલનમાં સામ્યવાદીઓ, પેલા ઝંડાવાળા છે ને, દાતરડું નથોડાવાળા, એ તમે જોતા હશો એટલે તમને યાદ કરાવું છું, નવી પેઢીને યાદ કરાવું છું. ભારત પાકિસ્તાનની લડાઈ થઈ, એક તો જવાહરલાલ નહેરુ વડાપ્રધાન હતા, કોંગ્રેસની બોલબાલા હતી, આપણે તો શરૂઆત હતી જનસંઘની, પણ એ વખતે આ સામ્યવાદીઓ, દેશ વિરોધી સામ્યવાદીઓ,
એમણે ભારત માતાની રક્ષા કરવાનું કામ આપણા વીર સૈનિકો સરહદ ઉપર કરતા હતા, હિમાલયમાં કરતા હતા, એમને મદદરૂપ થવાના બદલે આ ભારતના સામ્યવાદીઓએ એ ભારત ચીનની લડાઈ વખતે ખુલ્લે આમ ચીનનો ટેકો જાહેર કર્યો હતો. યાદ રાખજો, તમે ઇતિહાસ છે, આ સામ્યવાદીઓએ ચીનનો ટેકો જાહેર કર્યો હતો. એક તે માઓ ત્સેતુંગ હતો ચીનનો ચેરમેન, કે માઓ ત્સેતુંગ અમારા નેતા છે. આ સામ્યવાદીઓ અત્યારે ખેડૂતોના ભેગા પેસી ગયા છે. આ ખાલિસ્તાનવાદીઓ જે પંજાબને ભારતથી જુદું કરવા માગે છે, જે પાકિસ્તાનમાં જવા માગે છે, જે ભારત જોડે રહેવા નથી માગતા, જેમ કાશ્મીરીઓ, આતંકવાદીઓ, અલગતાવાદીઓ કાશ્મીર ભારતમાં રહેવું નથી ઈચ્છતા, એમ આ લોકો સામ્યવાદીઓ એ પણ સામ્યવાદની બોલબાલા કરનારા છે. આવા ટુકડે ટુકડે ગેંગ કેમ કહીએ છીએ? આપણે સાચા ખેડૂતોને ટુકડે ટુકડે ગેંગ નથી કહેતા, પણ પેલા પેસી ગયેલા ને જવાહરલાલ નહેરુ યુનિવર્સિટીમાં, એ બધા જે ખુલ્લેઆમ ભારતનો ધ્વજ સળગાવ્યો હતો, ખુલ્લેઆમ જેમણે ભારત માતાની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો, ખુલ્લેઆમ પાકિસ્તાન જિંદાબાદ બોલ્યા હતા, એવા દેશ વિરોધી તત્વો, જેમ કોઈ ગંગાજીનું પાણી જતું હોય તો એ કોઈ ગંદુ પાણી નાખી દે તો ખબર ના પડે, પણ આ ખેડૂતોના નામે જે સાચા ખેડૂતો આંદોલન કરે છે, થોડા ખેડૂતો આંદોલન કરે છે, એમાં દેશ વિરોધી પરિબળો, તત્વો, આતંકવાદીઓ, ખાલિસ્તાનવાદીઓ, સામ્યવાદીઓ, ચીન તરફીઓ, આ બધા એમાં જોડાઈ ગયા છે. આ બધું આપણે જોઈએ છે ને, પીઝા ખાય છે ને, પકોડી ખાય છે ને, અરે બધું શું શું કરે, આપણને તો નવાઈ લાગે, બધું મફત થાય છે. કેમ? દેશ વિરોધી પરિબળો એમને લાખો રૂપિયા મફત આપે છે, કે તમે તારે પડ્યા રહો, લો લાખો રૂપિયા વાપરો. આ બાને ભારતની એકતા તૂટે છે, આ બાને ભારતને કોઈ પ્રશ્ન ઊભો થાય છે, પણ ખેડૂતો હું જાણું છું, સમજુ છે, આખા દેશના ખેડૂતો કે આ ભાગલાવાદી, દેશ વિરોધી, આતંકવાદી, પાકિસ્તાન તરફી, ચીન તરફી લોકોના કોઈ હાથા બનવાના નથી. અને મોદી સાહેબે પોતે કહ્યું, અમારા કચ્છમાં પરમ દિવસે કહ્યું સાહેબે જાહેર ભાષણમાં અવાજ મંચ ઉપર, કે ખેડૂતો હવે જે ચર્ચા કરવી હોય અમે તૈયાર છીએ. દેશના વડાપ્રધાન જ્યારે ખેડૂતોને એમ કહેતા હોય કે તમે આવો, તમારા મુદ્દા લઈને આવો, યોગ્ય વ્યાજબી વાત આગળ વધારવા અમે તૈયાર છીએ, તો પણ જો વાત ના માને તો એને આપણે કેવી રીતે સ્વીકારવાના? આ દેશ વિરોધી લોકો છે, સમજી લેજો. ખેડૂતોને આડાશ કરી, ખેડૂતોને ઢાલરૂપ રાખી, જે દેશ વિરોધી પાકિસ્તાન તરફી, આતંકવાદ તરફી સામ્યવાદીઓ દેશને નબળો પાડવા માગે છે, મોદી સાહેબના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય જે સંબંધો છે, જે એમની પ્રતિભા છે, એ પ્રતિભાને ખરડવા માગે છે, આજે આખી દુનિયા મોદી સાહેબની વાહવા કરે છે, પણ આ લોકો એવું ચિત્ર ઊભું કરવા માગે છે કે ભારતમાં તો બધું આમ થઈ ગયું ને તેમ થઈ ગયું, એક બિહામણું ચિત્ર ઊભું કરવા માગે છે. એ સાચું નથી. દેશના 1% હું તો માનું છું, 130 કરોડની વસ્તીમાંથી પંજાબ તો આપણા ગુજરાત કરતાં નાનું રાજ્ય છે, હરિયાણા તો એનાથી નાનું રાજ્ય છે, એ બે રાજ્ય ભેગા થાય ને તાર 6 કરોડની વસ્તી થાય, અને એમાંય પાછા 70-80% તો આપણા લોકો છે, આપણા ખેડૂતો છે. કે હરિયાણા બધું એમની જોડે છે, પંજાબ બધું એમની જોડે છે એવું નથી, અમુક પરિબળો જ આંદોલન જ્યારે કરી રહ્યા છે ત્યારે દેશને સુરક્ષાની દ્રષ્ટિએ, એકતાની દ્રષ્ટિએ, ભવિષ્યની પ્રગતિની દ્રષ્ટિએ ખોરંભે પાડવાનું જે કાવતરું છે, કાવતરાનું આપણા લોકો ભોગ ના બને એ આપણે જોવું પડશે, સમજાવવું પડશે, અને આવા પરિબળોને છૂટા પાડી દેવા પડશે. એટલા માટે ભારતીય જનતા પક્ષે આવા સંમેલનોનું આયોજન કર્યું છે, અને આપણે ધીમે ધીમે બધું વધારતા જઈએ છીએ. ગુજરાત સરકાર શું નથી કરતી, વિજયભાઈના નેતૃત્વમાં દરેક વિભાગો પોતપોતાનું બજેટ
गई साल अमे जे बजेट रजू कर एक प्रजालक्षी बजेट दरेक विस्तारलक्षी बजेट है जे विस्तार भूतकाल में विकास प्रगति थी बाकात हतो ए विस्तार आवरी लेता कामों अमे कर्या छे अने हजू करवाना छे अमे एटला आपणे बधा कोई अमे पांच जना नहीं आपणे बधा साथे छीए अने मोदी साहेबनुं जे सूत्र छे सौनो साथ सौनो विकास ए प्रमाणे आपणे काम करीए छीए आ गामडे गामडे रोड शू करवा करीए छीए तमारा खेतरमांथी सरळताथी आई जाय करी शकाय गामडे गामडे बाळको बीजा गाममां सरळताथी अभ्यास करवा जई शके गामडामां कोई बीमार होय तो झड़पथी हॉस्पिटलमां लई जवाय ए माटे रोड करीए छीए कोई बीमार पड़ी होय तो झड़पथी दवाखाने लई जवाय ए माटे रोड करीए छीए आ गुजरातनो विकास छे अने मुख्यमंत्री ग्राम सड़क योजना प्रधानमंत्री ग्राम सड़क योजना समय वधार छे एटले बहु थयो छे एटले बहु नहीं कहूँ हजू मारे संतरामपुर जवुं छे भाई कुबेरभाई नान एमना आमंत्रणथी त्यां एक मोटो पुल बन्यो छे 35 करोड़ रुपयाना खर्चे चालू चालू छे पण मने आजे आनंद छे कि घणा समय आपने बधाने मळवानी जे तक मळी छे एटले तमने बधाने आभार मानु छूं मोदी साहेबनी दृष्टि जुओ 2-2 हज़ार रुपया ये प्रधानमंत्री किसी सम्मान योजना कोई मांगवा गयो तो मन को हाथ ऊँचो करो मोदी साहेब पहली बार बड़ा प्रधान बनया कोई ये मांगी तू सामे थी साहेब ये योजना 6,000 रुपया गुजरात ना खेडूतों ना देश ना खेडूतों ना खाता में ऑटो थी जैसे पर राजीव गांधी वालू नहीं कि 85% चवाई जाए 15% જ ખેડૂતને મળે એટલે મેં થોડા કલેક્ટરશ્રી આવ્યા હતા મને સર્કિટ હાઉસ મળવા બીજા બધા વિભાગના અધિકારીઓ આવ્યા મેં એમની પાસે થોડી વિગત મંગાવી તો આપણા પંચમહાલ જિલ્લાની વાત કરું તો પંચમહાલ જિલ્લામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિમાંથી 1,58,010 ખેડૂતોને 155,95,00,000 રૂપિયા એટલે 196 કરોડ જ ગણો 1,58,000 ખેડૂતોના ખાતામાં અત્યાર સુધી મોદી સાહેબે દિલ્હીથી સીધા જમા કરાયા છે આ રકમ કંઈ નાની છે એવી રીતે મહીસાગર જિલ્લો તો મહીસાગર જિલ્લાના 1,63,801 ખેડૂતોને 161 કરોડ રૂપિયા મોદી સાહેબે જમા કરાયા છે પેલા જિલ્લાની વિગત મને નથી મળી શકી પણ બે જિલ્લાનો સરવાળો કરીએ તો લગભગ 325 કરોડ રૂપિયા કરતાં વધુ રકમ આપણા ખેડૂતોના ખાતામાં બે જિલ્લામાં મળી અને આ યોજના ચાલુ જ છે જેમ પેલું સમય થાય લાઇટ બિલ ભરી દઈએ સમય થાય પગાર આવી જાય કર્મચારીને એમ આપણને સમય થાય એટલે વર્ષે તમે પૂછો કે ના પૂછો માગો કે ના માગો તમને યાદ હોય કે ના હોય મોદી સાહેબ સ્વિચ દબાવે એટલે આખા દેશના ખેડૂતોના ખાતામાં આ રકમ અત્યાર સુધી આવી રીતે જમા થઈ છે અને લગભગ તમને આંકડો આપું કે 1,00,000 કરોડ રૂપિયા કરતાં વધુ રકમ મોદી સાહેબે ભારતના ખેડૂતોને આ રીતે મદદ આપી છે ગુજરાતની દ્રષ્ટિએ તમને કહું હું તો દરેક જિલ્લામાં જઉં તો કલેક્ટરો પાસે આંકડા કૃષિ વિભાગ પાસે માગું છું મારો શોખ છે બધું જાણવાનો ગુજરાતનો કોઈ જિલ્લો એવો નથી કે 150-200 કરોડ રૂપિયા આ યોજનામાં મોદી સાહેબે આપણને મદદ ના કરી હોય કહેવાય 2,000 પણ મહિને 6,000 વર્ષે મળે શેના માટે ખાતર લાવવું હોય બિયારણ લાવવું હોય નાનો મોટો ખર્ચો કરવો હોય વાવેતર વખતે તો આપણને આ ટેકો થઈ જાય ટેકાના ભાવે ખરીદી ટેકાના ભાવે પણ મોદી સાહેબે અગાઉની સરકારો કરતે જણસ પણ વધારી એટલે જુદી જુદી જણસીઓ પણ વધારી અને જે ટેકાના ભાવ જુદી જુદી જણસીમાં હતા એની ટેકાના ભાવની ખરીદીમાં પણ કિંમતમાં વધારો કર્યો છે મને બચુભી હમણાં જ કીધું કે અહીંયા ડાંગરનું મોટા પ્રમાણમાં ટેકાના ભાવે ખરીદી ચાલે છે આખા રાજ્યમાં ચાલે છે મગફળીની ચાલે બીજા કઠોળની ચાલે જ્યારે જે બજાર ભાવ ઓછો થાય
તારા ટેકાના ભાવે ભારત સરકાર ખરીદે, એટલે આંદોલનવાળા પાછું એકે માગણી કરી હતી, એ તમને યાદ કરાવી દઉં. એમને કોકે કોંગ્રેસવાળાએ અફવા ફેલાવી હતી, કોંગ્રેસવાળા જૂઠું બોલવામાં અફવા ફેલાવવામાં પહેલો નંબર. એમણે અફવા એવી ફેલાવી હતી કે આ ટેકાના ભાવની યોજના ભારત સરકાર બંધ કરવાની છે. મોદી સાહેબે પોતે, માનનીય અમિતભાઈએ, માનનીય જેપી નડ્ડાએ, કેન્દ્રના કૃષિમંત્રીશ્રીએ વારંવાર જાહેરાત કરી છે કે ટેકાના ભાવે ખરીદીની યોજના બંધ કરવાની કોઈ વાત જ નથી, એ ચાલુ જ રહેવાની છે. તો એ પેલા છોડતા નથી, ના પાડે છે, વડાપ્રધાન ના પાડે છે, કૃષિમંત્રી ના પાડે છે, દેશના ગૃહમંત્રી ના પાડે છે, તો એ તમારું પૂછડું છોડતા નથી તમે. એટલે આ બધું આવું છે લોકોનું, કેમ લોકોને ગેરમાર્ગે દોરવા, એ સિવાય કોઈ કામ કોંગ્રેસ સરકારનું નથી. એટલે આ બધું છે. મારો માર્ગ મકાન વિભાગ, આરોગ્ય વિભાગ, બધું બહુ લિસ્ટ મને તૈયાર કરીને આપ્યું છે, પણ અત્યારે સમયની મર્યાદામાં નહીં કહું. આ જિલ્લાના, ત્રણેય જિલ્લાના વિકાસના દ્વાર ધારાસભ્યો, સંસદ સભ્યો, સંગઠનના કાર્યકરોના માધ્યમથી એક એક ગામડા સુધી જે કરવું હોય, અમે, વિજયભાઈ હોય, હું હોઉં કે આખી સરકાર હોય, એ તમારા દ્વાર ખુલ્લા છે. ખાલી હવે જ્યારે જે કરવાનું આવે, પેલો ચાલો કરવાનો આવશે, હું પાછું તમને કહી દઉં, ચાલો કરવાનો આવશે ને. આ બધું તો અમે તમને આપીએ છીએ. આ જમણવાર થઈ ગયો, રિસેપ્શન થઈ ગયું, ફોટા પડી ગયા, અહીંયા ફોટા પડશે, પણ પછી ચાલો જ, એટલે અમારે રૂપિયામાં ચાલો નથી ભાગતા. અમારે તો સમર્થનનું, દિલનો, હૃદયનો, ભાવનાનો, ઉમળકાનો ચાલો જોઈએ છે. અને ચાલો વારે વારે ના થાય, વર્ષમાં એક બે પ્રસંગ આવે, સરસ એક ખાલી બટન જ દબાવવાનું છે, કમરનું બટન દબાવવાનું, કમરનું બટન દબાવો એટલે તમારો સેવારૂપી, શુભેચ્છારૂપી, મદદ કરતા રૂપી ચાલો અમને મળી જાય. અને ચાલો મળે એટલે પાછું અમે ડબલ જોશથી સવાયું કામ તમારા માટે કરવા માટે બેઠા જ છીએ. એટલે જેટલું વધુ સારું કરશો એટલું સવાયું લઈ જશો. મારી તો ટેવ જ છે, કોઈનું અમે, હું તો ઉધાર રાખતો જ નથી. જ્યારે જેટલું આપણા માટે કર્યું હોય એટલે વિસ્તારે, કાર્ય કરે, એ સવાયું લઈ જાય, તો તમને સવાયું લેવાની છૂટ છે. જેટલું કરશો એનાથી સવાયું મળશે, એ વિનંતી સાથે સૌ ઉપસ્થિત રહ્યા. આટલો સુંદર કાર્યક્રમ કર્યો એ બદલ સંગઠન, હોદ્દેદારો, કાર્યકરો, પત્રકાર મિત્રો, અધિકારીશ્રીઓ, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર.